ગ્રેટ યાર, થેન્ક યુ નિર્મિતભાઈ. કેવું લાગ્યું? થેન્ક્સ અ લોટ. થેન્ક યુ. ફેબ્યુલસ યાર, બહુ સરસ દેખાય અંદરથી બી ને બહારથી બી. ફેબ્યુલસ રિયલી. નહીં એટલે હું એક્સપેક્ટેડ હતું મને કે હું અહીંયા જઈશ તો મને ખરેખર આમ મજા આવશે, સેટિસ્ફેક્શન મળશે અને રિયલી અહીં મળ્યું એમ. બસ अहमदाबाद से आई है, हम करने वाले हैं सनरूफ. પરફેક્ટ, બરાબર આવે ને? સુપર યાર, સુપર ફિલિંગ આવે. પણ આપણી એટ એટલી આવે છે એટલે બબુને એટલું આવશે. ખરેખર મજા આવી જાય એમ. તો ગાડી હલાવ કરીને ઊભા હોય પાછળ. બસ બધી સરસ છે એમ. પ્રોપર પોઝિશનિંગ છે ને જગ્યા ઇનફ છે. યસ, બસ સુપર નિર્મિતભાઈ. આઈ એમ રિયલી એન્જોયડ અને ખરેખર મને બહુ સારું લાગ્યું છે એમ. ઓસમ વર્ક. થેન્ક યુ વેરી મચ. થેન્ક યુ ફિલ્મશોપી.